ગાંધીનગરના છતરાલમાં વર્ષ 2015 તૈયાર કરેલો બ્રિજ કખડધજ બન્યો છે. માત્ર 9 વર્ષમાં જ બ્રિજમાં ઠેર ઠેર ખાડા પડ્યા છે, જેથી વાહન ચાલકોને આ બ્રિજ પર અકસ્માત થવાનો ભય છે. 9 વર્ષમાં આ બ્રિજ પર 3જી વખત ખાડા પડ્યા છે, જેથી કોન્ટ્રાક્ટરની કામગીરી પર પણ સવાલ ઉભા થયા છે. છેલ્લા 2 મહિનાથી આ બ્રિજની પરિસ્થિતિ છે, ત્યારે સ્થાનિકોએ સ્ટેટ હાઇવે ઓથોરિટીમાં આવતા આ બ્રિજને રિપેર કરવાની માંગ કરી છે. સમય પહેલા નહીં, હમણાં 10-15 દિવસ પહેલા જ અમને સમારકામ કર્યું હતું, જારી ને બારી મૂકીને અમને રોડ બનાવ્યા હતા, પણ તો બી એની જ હાલત થઈ ગઈ છે અહીંયા. એટલે કોઈ પ્રોપર કામ થતું જ નથી. અને અહીંયા શું છે, અમે તો જોકે રોજના અવર જવર માટે છે, એટલે અમને ખબર છે કે ખાડા પડી ગયા છે, પણ જો કોઈ અજાણ્યું વ્યક્તિ હોય અને એ જતું હોય તો એ ગાડી પલટી જ ખાઈ જાય. લગભગ સાહેબ, આ બ્રિજ જયારે બનતો હતો ને ત્યારે 6 મહિના કામ ચાલ્યું. કેટલા મહિના? 6 મહિના 1-1 કલાક અમે લાઇનમાં ઉભા રહેતા હતા આ ટ્રાફિકમાં, અને 53 લાઇન ઉપર ચડતી. જયારે આ લોકોએ કામ ચાલુ કર્યું ને તો રાઇટ સાઈડ નો ચાલુ રાખ્યો ને લેફ્ટ સાઈડ બંધ કરી દીધો. અને વરસાદના 15 દિવસ બાકી પહેલા કામ પૂરું થયું, અને જેવો વરસાદ આવ્યો એટલે રોડ ધોવાઈ ગયો પહેલા જ વરસાદમાં. કઈ છે જ નહીં સાહેબ, માટી જ નાખી લાગે છે, બીજું કઈ છે જ નહીં. આમાં સાલા માટી પાથરી, આ 3જી વાર થયું. આ બ્રિજ બન્યા પછી 3જી કે 4થી વાર થયું. આવું તો હતું હશે, હાવ આવડા મોટા ખાડા રોડ ઉપર જ પડે. ખાનારા ખાઈ જાય છે, જલસા કરનારા કરે છે, અને અમારા જેવા હેરાન થાય છે. થોડા સમય પહેલા બનેલા છતરાલ બ્રિજની હાલત દયનીય બની છે. બ્રિજ પર એટલા ગાબડા પડ્યા છે કે જાણે ખાડા પડી ચુક્યા હોય મસ મોટા, તેવા દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. હાલ આ દ્રશ્યો કોઈ રોડના નહીં પરંતુ બ્રિજના છે, કે જે બ્રિજની હાલત દયનીય બની ચૂકી છે. દ્રશ્યો પણ જોઈ શકાય છે કે આ બ્રિજ જે છે તે કયા પ્રકારે ગાબડા પડ્યા છે, અને વાહન ચાલકોને જે હાલાકી પડી રહી છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહત્વનું છે કે આ છતરાલ બ્રિજ જે છે તેની પર ગાબડા પડવાને કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે અહીંથી પસાર થવું જે છે તે જોખમ ભર્યું છે. કયા પ્રકારે અહીંથી વાહનો જે છે તે નીકળી રહ્યા છે, કેટલા સમયથી ખાડા પડેલા છે અહીંયા? અભી ઇસકો બને હુએ કિતના ટાઈમ હુઆ, લગભગ મહિના ભર નહીં બીત રહા હૈ. રોડ કા હાલ હૈ, એસા રોડ બનાયા જાતા હૈ કિ મહિના ભી નહીં ચલતા. કૈસી દિક્કત હોતી હૈ, એક્સિડેન્ટ હોતા હૈ? એક્સિડેન્ટ તો હોગા હી ના સર, ઇતના ગડ્ઢા હૈ, ગાડી પલટ કબ પલટી જાય કોઈ જિસકો નહીં જાણકારી રહેગા. તો માન લો ગાડી સ્પીડ મેં આયેગી, હાઈવે હૈ, હાઈવે પે ગાડી મિનિમમ 40 કે સ્પીડ મેં ચલતી હૈ ના, તો ઇસ હાલત મેં એસા રોડ મેં એક્સિડેન્ટ નહીં હોગા તો ક્યા હોગા બતાઈએ આપ. અભી મહિના દિન ઇસકો નહીં હુઆ બને, મહિના દિન મેરે સામને બના હુઆ હૈ, ઇસકી હાલત એસી હો ગઈ. બિલકુલ, તો બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે લોકો જે છે તેમના વાહન સાઈડ તરફથી લઈ જાય છે, કારણ કે આ મસ મોટા ખાડા જે છે તે અહીં પડી ચૂક્યા છે. કારણ કે આ ખાડો જે જોઈ શકાય છે કે તે ખાડો જે છે તે કેટલો મોટો પડી ચૂક્યો છે, ને અહીં જે આ કપચી જે છે તે માત્ર પાથરી દેવામાં આવી છે. એટલે કે બ્રિજના જે કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા કામગીરી વ્યવસ્થિત નથી કરવામાં આવી તેવું ચોખ્ખું સાબિત થઈ રહ્યું છે અહીં, કારણ કે બ્રિજ જે છે તેની ગુણવત્તા ક્યાંક અમદાવાદના હાટકેશ્વર બ્રિજ હોય તેવી લાગી રહી છે, કારણ કે આ બ્રિજ વધારે સમય સુધી નથી ટકી શક્યો. અને આ બ્રિજ જે છે તેને કારણે અહીંથી વાહન ચાલકો જે છે તે તેમના વાહન બાજુમાંથી પસાર કરી રહ્યા છે. છતરાલ બ્રિજમાં ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે, લોકો કહી રહ્યા છે, કારણ કે બ્રિજ પર ગાબડા પડી ચૂક્યા છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે દીપક સોલંકી, VTV ન્યૂઝ, છતરાલ.